ગુડ મોર્નિંગ બાળકો, કેમ છો? બધા મજામાં છો ને? આજે આપણે એક શ્લોક ગાઈશું. ચલો બધા હાથ ઉપર કરજો, ફૂલ બનાવો, કરી કરો, કરીને ધીમે ધીમે નીચે લાવો. બધાના હાથ હાથ જોઈ આંખો બંધ અને બધાએ મારી સાથે શ્લોક ગાવાનો છે. ગાશો ને તમે? ચલો બધા મારી સાથે શ્લોક ગાશો. વસુદેવસુતમ દેવમ કંસચાંગનમાનલમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. બાળકો, આજે આપણે નાની મોટી અને સરખી સંખ્યાઓ શીખીશું. એ તમારે આ પોપકોર્ન સોફ્ટવેરમાં જોવાનું છે. તો ચાલો, નાની મોટી અને સરખી સંખ્યાઓ. અહીં આપણે મોટી સંખ્યા, નાની સંખ્યા અને સરખી સંખ્યાઓ વિશે શીખીશું. આપણે સંખ્યાઓ વિશે જાણીએ છીએ. ચાલો હવે થોડી મજા આવે તેવી પ્રવૃત્તિઓ કરીએ. અહીં બિસ્કિટ ની બે ડીશ છે. એક ડીશ માં એક, બે, ત્રણ, ચાર અને પાંચ બિસ્કિટ છે. જ્યારે બીજી ડીશ માં એક, બે અને ત્રણ બિસ્કિટ છે. પોપકોર્ન ને બિસ્કિટ બહુ ભાવે છે. ચાલો પોપકોર્ન ને બોલાવીએ અને જોઈએ તે કઈ ડિશ પસંદ કરે છે. ઓ, પોપકોર્ને પાંચ બિસ્કિટ વાળી ડિશ પસંદ કરી છે, કારણ કે પાંચ એ ત્રણ કરતા મોટી સંખ્યા છે, અથવા ત્રણ એ પાંચ કરતા નાની સંખ્યા છે. જો બાળકો, આમાં શું કીધું છે? પગલું 3.3 માં વસ્તુ ગણો અને વધારે વસ્તુમાં લાલ અને ઓછી વસ્તુમાં લીલો રંગ પૂરવાનો છે. તમે પોપકોર્ન સોફ્ટવેરમાં જોયું ને કે પાંચ બિસ્કિટ કે પાંચ અને ત્રણ બિસ્કિટ છે, તો પાંચ બિસ્કિટ વધારે છે અને ત્રણ બિસ્કિટ ઓછી છે. તો આપણે આમાં વધારે વસ્તુ હોય એમાં કયો રંગ પૂરવાનો છે? લાલ. અને ઓછી વસ્તુ હોય એમાં લીલો. તો આપણે આમાં લાલ રંગ પૂરીશું અને આમાં લીલો રંગ પૂરીશું. અને જુઓ આમાં શું કીધું, આમાં જુઓ આ કેટલા છે ટામેટા? એક, બે, ત્રણ, ચાર. કેટલા છે? ચાર. અને આમાં કેટલા છે આ ડિશમાં? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો આમાં ચાર છે અને આમાં સાત છે. તો સાત વધારે કહેવાય અને ચાર ઓછા કહેવાય. તો આપણે આમાં લાલ રંગ પૂરીશું અને આમાં લીલો રંગ પૂરીશું. હવે જુઓ આમાં શું કીધું છે? ગાજર આપ્યા છે. એક, બે, ત્રણ, ચાર. અને આ કેટલા છે? એક. તો આમાંથી વધારે ગાજર કયા છે? આ ચાર. અને આ ઓછા ગાજર છે. તો આમાં આપણે કયો રંગ પૂરીશું? લાલ. અને આમાં લીલો. તો ચાલો હવે આપણે રંગ પૂરીશું. જો બાળકો, આ રીતે તમારે કલર પૂરવાનો છે. વધારે વસ્તુમાં લાલ રંગ અને ઓછી વસ્તુમાં લીલો રંગ. હવે જુઓ અહીંયા શું કીધું છે? બાજુના પાંચ પર, બાજુના પેજ પર જુઓ, 3.4 પગલું છે. એમાં શું કીધું? સરખી સંખ્યા ધરાવતી વસ્તુઓ જોડો. તો સરખી સરખી સંખ્યા ધરાવતી હોય ને એવી વસ્તુઓ આપણે જોડવાની. તો આ ઘડિયાળ છે. કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો અહીં કેટલી ગાજર કેટલા છે જુઓ ગણો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. આ સરખી સંખ્યા થઈ નહીં, આ તો છ છે. હવે પંખા જુઓ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. આ બંને સરખી સંખ્યા થઈ ને, ઘડિયાળ અને પંખો, આ પાંચ અને આ પાંચ. એટલે આપણે એને જોડીશું. હવે જુઓ કેટલી છે કેપ આપેલી છે જુઓ. એક, બે, ત્રણ, ચાર. અને આ શું છે? બર્ગર. કેટલા છે? એક, બે, ત્રણ, ચાર. તો આ બંને સરખી સંખ્યા થઈ એટલે આપણે આને આની સાથે જોડીશું. હવે સ્ટાર ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. હવે અહીં ગાજર ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. આ બંને સરખી સંખ્યા થઈ ને, છ છ, એટલે આપણે આને આની સાથે જોડીશું. હવે જુઓ આમાં શું કીધું છે? મોટી સંખ્યામાં લાલ અને નાની સંખ્યામાં લીલો રંગ પૂરો.
તો જુઓ આ છ કઈ સંખ્યા છે? છ અને સાત. તો છ નાની સંખ્યા છે ને અને સાત મોટી સંખ્યા છે. તો આપણે નાની સંખ્યામાં કયો રંગ પૂરીશું? લીલો. અને મોટી સંખ્યામાં લાલ. હવે જુઓ અહીં કેટલા આપ્યા છે? બે અને બે. આ તો બંને સરખી સંખ્યા થઈ, તો એમાં રંગ પૂરીશું આપણે? નહીં. હવે આ પાંચ અને ત્રણ. તો જુઓ બાળકો, પાંચ એ મોટી સંખ્યા છે અને ત્રણ એ નાની સંખ્યા છે. તો આપણે નાની સંખ્યામાં કયો રંગ પૂરીશું? લીલો. અને મોટી સંખ્યામાં લાલ. તો આમાં નાની સંખ્યા કઈ છે? ત્રણ. એટલે આમાં આપણે લીલો પૂરીશું અને આમાં લાલ. હવે જુઓ આ કેટલા છે? શૂન્ય અને આ દસ. તો આમાં નાની સંખ્યા કઈ છે? શૂન્ય. અને દસ એ મોટી સંખ્યા છે. તો આપણે શૂન્યમાં લીલો રંગ પૂરીશું અને દસમાં લાલ રંગ પૂરીશું. જો બાળકો, થઈ ગયું? આ રીતે તમારે નાની મોટી સંખ્યામાં રંગ પૂરવાનો છે. હવે તમારે બીજી બુકમાં પણ હોમવર્ક કરવાનું હોય છે ને, એમાં આપણે આજે કરીશું. આગળ તમે 18 શીખી ગયા ને, તો 18 પછી શું આવે? 91 19. આ કેટલા છે? 91 19. તો જુઓ બાળકો, આમાં આપણે મણકા ગણીએ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19. કેટલા થયા? 19 મણકા થયા. હવે તમારે અહીં કેવી રીતે લખવાનું એ તો તમને ખબર જ છે. આની પર ઘૂંટવાનું અને અહીંથી અહીં સુધી એક એક ખાનું છોડીને લખવાનું. બાજુના પેજ પર પણ એક એક ખાનું છોડીને લખવાનું હોય છે અહીંથી અહીં સુધીનું. આ તમારું હોમવર્ક કહેવાય ને. હવે આપણે આમાં જુઓ શું કીધું છે, 19 ગણી રંગ પૂરો અને લખો. તો બાળકો, આપણે અહીં 19 ગણીશું અને એમાં રંગ પૂરીશું. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19. હવે આપણે અહીં 19 લખીશું. 91 19. હવે જુઓ આ કેટલા છે? 10 અને 9. તો 10 11 12 13 14 15 16 17 18 19. તો આપણે અહીં બોક્સમાં કેટલા લખીશું? 19. તો જુઓ બાળકો, આ રીતે તમારે લખવાનું. આ તમારું આજનું હોમવર્ક છે. આવજો. બાય.